ગુડ મોર્નિંગ મિત્રો, આ વિડીયોની અંદર હું વિકલનનો 28 નંબરનો દાખલો કે જેમાં બે દાખલા આપેલા છે, બરાબર છે, એ પણ સાદુરૂપ આપીને ગણવાના દાખલા છે, જેમાં આપણે ગુણાકાર ભાગાકારના નિયમનો ઉપયોગ કરીશું. વિડીયો આગળનો ના જોયો હોય તો સલાહ છે એકવાર ખાસ જોઈ લો, બરાબર. હવે આ દાખલો મારે ગણવો છે. હવે આ દાખલામાં મારે dy/dx શોધવું છે. dy/dx શોધવું હોય તો તમારું જે ફંક્શન છે એ કંઈક આ રીતે હોવું જોઈએ, બરાબર. ફંક્શન એક્સનું હોવું જોઈએ અને એનું નામ શું હોવું જોઈએ? વાય. સિમ્પલ ભાષામાં સમજાવું તો વાય એક બાજુ હોવો જોઈએ, બાકીના બધા પદો બીજી બાજુ હોવા જોઈએ. હવે અહીંયા એવું નથી દેખાતું, તો પહેલાં આપણે એ રીતે સાદુરૂપ આપીએ. તો હવે મારે આ વાયને અહીંયા એકલો રાખવો છે. તો આ જે કૌંસ છે એ આની સાથે ગુણાકારમાં છે, આમ જશે તો ક્યાં જશે? ભાગાકારમાં. તો y+3 ઇઝ ઇક્વલ ટુ 12/2x + 1. વેરી સિમ્પલ, બરાબર. આ કૌંસ આના ભાગાકારમાં આવી ગયું. હવે વાયને હજુ એકલો પાડવો હોય તો આ +3ને અહીંયાથી હટાવવા પડશે. +3 પેલી બાજુ જશે તો y બરાબર 12/2x + 1, બરાબર છે. +3 પેલી બાજુ જશે તો શું થઈ જશે? માઇનસ થઈ જશે. હવે આનું જો થોડુંક સાદું રૂપ આપું તો y બરાબર, બરાબર, આ -3 સાથે આ કૌંસ ગુણાશે તો -3 કૌંસમાં 2x + 1 2x + 1. ઓકે, ચાલો ફાઇનલી 12 - 6x - 3 2x + 1. ઓકે, 12માંથી 3 જાય તો કેટલા વધે? 9, બરાબર છે. -6x 2x + 1. હવે આ જે છે તમારે ભાગાકારના નિયમથી આ દાખલો ગણવાનો છે, બરાબર. તો u થઈ જશે, બરાબર છે, 9 - 6x અને v થઈ જશે 2x + 1. ઓકે, બરાબર. આ જે ફોર્મ છે એ આ જે ફોર્મ આવ્યું y બરાબર, તો આને કહેવાય y બરાબર f(x), બરાબર. હવે આનું આપણે ભાગાકારના નિયમથી વિકલન કરીએ તો આ u છે, આ v છે, સો du/dx, આનું વિકલન થઈ જશે 0, આનું થઈ જશે -6, બરાબર છે, અને dv/dx, બરાબર, તો આનું વિકલન થઈ જશે 2, આનું થઈ જશે 0, અને ફાઇનલી dy/dx જે નિયમ છે ભાગાકારનો v × du/dx - u × dv/dx અને v². ચલો, v શું છે આપણી પાસે? 2x + 1, du/dx છે -6, u છે આપણી પાસે 9 - 6x અને dv/dx છે 2. ઓકે, અને v², સો 2x + 1². ઓકે, વિકલનનો ભાગાકારનો નિયમ આગળ ઘણા બધા દાખલા આપણે જોઈ ગયા, બરાબર, જેની અંદર આપણે યુઝ કરી ગયા છે, એટલે હવે આપણા માટે એ અઘરું નથી. તો -6ને આપણે આગળ ગુણીએ તો -12x - 6, 2ને નથી ગુણવાના, યાદ રાખો, -2ને ગુણવાના છે, તો -18 + 12x ડિવાઇડેડ બાય 2x + 1². નાવ 12x - 12x + કેન્સલ, -18 - 6 દેટ ઇઝ -24 2x + 1². બરાબર છે. તો જો આમાં મહત્વનું હતું કે તમારે આ જે દાખલો આપ્યો છે, બરાબર, આવો દાખલો ઘણીવાર પૂછાયો છે, માટે આ જે દાખલો આપ્યો છે એને પહેલાં તમે y બરાબર f(x) માં ફેરવો અને પછી તમે એનું વિકલન કરો. ઓકે, આવો જ એક બીજો દાખલો છે જે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. દાખલા નંબર 28નો બીજો દાખલો જે કંઈક આ રીતે છે અને એમાં પણ એવું કહ્યું છે dy/dx શોધો. હવે ફરીથી એકવાર કે ભાઈ dy/dx શોધવું છે તો આપણો જે સમ છે એ y બરાબર f(x)ના ફોર્મમાં હોવો જોઈએ. હવે જો નથી તો આપણે એને ફેરવીશું. હવે જો મારે yને એકલો પાડવો છે તો અહીંયા y વાળા બે પદો છે, બરાબર, એને હું અહીંયા એમને રહેવા દઉં છું. બાકીના બંને પદોને બરાબરની પેલી બાજુ લઈ જાઉં છું, એટલે xy + 5y ઇઝ ઇક્વલ ટુ, ચલો, -1 પેલી બાજુ જશે તો +1 અને +3x પેલી બાજુ જશે તો -3x. ઓકે, હવે આ બંનેમાંથી આપ જો y કોમન નીકળે છે તો બાકી રહેશે x + 5, બરાબર છે, 1 - 3x. હવે આ x + 5 અહીંયા ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, સો y ઇઝ ઇક્વલ ટુ 1 - 3x x + 5. બરાબર. તો જોયું તમે કે આ આપણાને દાખલો મળી ગયો. હવે આ કયા ફોર્મમાં આવી ગયું? y બરાબર f(x)ના ફોર્મમાં આવી ગયું. અને જો આ દાખલો છે આપણો તો આપણે આને ભાગાકારના નિયમથી સોલ્વ કરીશું. તો અહીંયા આપણો u હશે 1 - 3x અને v હશે x + 5. હવે હું આનું વિકલન કરું તો du/dx થશે, 1નું થઈ જશે 0, -3xનું થઈ જશે -3 અને dv/dx કરું તો xનું થઈ જશે 1, 5નું થઈ જશે 0. નિયમ લગાવીએ. dy/dx ફાઇનલી v × du/dx - u × dv/dx v².
ઓકે ચલો વી શું છે યસ એક્સ પ્લસ 5 ઓકે ડીયુ અપોન ડીએક્સ શું છે -3 યુ શું છે 1 - 3x બરાબર અને ડીવી અપોન ડીએક્સ શું છે 1 અપોન વી સ્ક્વેર એક્સ પ્લસ 5 હોલ સ્ક્વેર બરાબર. ચાલો ગુણાકાર કરીએ -3 ને આ બંને સાથે ગુણીએ તો -3x પ્લસ 15 બરાબર છે +1 ને આની સાથે ગુણીએ બરાબર. તો અવાજ આવી રહ્યો છે મારો કેમ કે થોડો નોઇઝ આવી રહ્યો છે બહારથી બરાબર પણ મારો અવાજ તમારા સુધી પહોંચવો બહુ જરૂરી છે બરાબર કે જેથી આપણને ખબર પડે. 1 ને આપણે અંદર ગુણવાના છે પણ 1 ને નહીં ગુણીએ -1 ને ગુણીશું સો -1 પ્લસ 3x ઓકે અને છેદમાં x પ્લસ 5 હોલ સ્ક્વેર 3x કેન્સલ -3x પ્લસ 3x કેન્સલ 15માંથી 1 જાય 14 14 અપોન x પ્લસ 5 હોલ સ્ક્વેર બરાબર. તો આ સરસ મજાનો દાખલા છે જે ખાસ તમારે પ્રેક્ટિસ કરીને કરવા જવા જોઈએ કેમ કે 2 જ દાખલા આવા છે ઓકે. આશા રાખું છું કે ખબર પડી હશે આપને મારા પદ્ધતિમાં. જો ખબર પડી હોય તો વિડીયો લાઇક શેર અને સબસ્ક્રાઈબ મારી ચેનલને 100% કરજો. આભાર થેન્ક યુ.